वंदे मातरम विद्यार्थी मित्रों, अपने 11 साइंस में चैप्टर नंबर 3 की बात करवाना है। हमें एंडिंग तरफ है आपू चैप्टर। तो सौ प्रथम पहला तमें टेक्स्ट बुक तमारी पास राखजो अने थोड़ीक रकमों पण तमारी सामे रहे तो सारू पड़े। तो पहली रकम है, आकृति में कण एक पारिमाणिक गति में एक्स विरुद्ध टी नो आलेख 3.17 में आपने एक्स विरुद्ध टी नो आलेख आप्यो छे। बराबर आलेख पर थी एम कहवु साचू है कि टी बराबर लेस देन जीरो माटे कण सुरेख मार्गे गति करे छे। लेस देन जीरो माटे सुरेख मार्गे गति करे छे। बराबर, ये खास ध्यान राखू। अने ग्रेटर देन माटे परवलय, बराबर परवलय मार्गे गति करे छे। जो ना होय आवुं न होय तो आलेख माटे योग्य भौतिक संदर्भनो अभिप्राय आपो। बराबर, तो आ रकम छे तमे सरस रीते जोता जशो। बराबर, ओके, तो क्लियर देखात हे। हमें तो सीधी बात कीधी है कि एक्स विरुद्ध टी नो आलेख आपेल छे अने तमने कीधु छे के जो आ समय सुरेख पथ ने आ समय परवलय, पण आवुं नथी थतुं कारण के आ जे ग्राफ छे ना पाड़े छे। कारण के सुरेख परवलय गति कारण के वक्रमार्ग एक्स विरुद्ध टी नो ग्राफ कोई दी वक्रमार्ग दर्शावतो नथी। हमेशा बात याद रखो, एक्स विरुद्ध नो मार्ग कोई दी वक्र बतावे नहीं, एटले का सुरेख होय। बराबर, परवलय तो होय ज नहीं। तो कि आ उदाहरण कोनुं छे, तो कि टोच पर थी मुक्त पतन पामता पदार्थनुं छे, एक्स बराबर जीरो ने टी बराबर जीरो ना समय थी। बराबर, खास ध्यान रखवानुं छे। आ एक नानकडो एमसीक्यू टाइप पूछी शकाय पीछो। आगळ एक दाखलो मैं तमने होमवर्कमां आपेलो 3.18। बराबर, ए तमने ख्याल हशे चोरनी कारने अथड़ाता बंदूकनी गोळीनो वेग वाळो। पण हवे आपणे जोईए छीए जे आलेखवाळा बाकी छे बधा। बराबर, 3.19 नीचेनी आकृतिमां आपेला आलेखो माटे योग्य परिस्थितिनું सूचन करो। बराबर, तमारे परिस्थिति आपी होय, कोई पण आकृति आपे तमने हवे खबर होवी जोईए के एक्स विरुद्ध टी तमने खबर छे परवलय ना बताव, तो अहींया जो एक्स विरुद्ध टी आप्यो छे तो जो एना सुरेख छे के नहीं, तो आ बधुं तमारे चेक करवानुं छे। तो आमां जे एक्जाम्पल आपवामां आव्युं छे, पहले अहींया कोई दड़ो होय ने लात मारे छे दड़ाने, तो शरूआतमां स्थिर स्थितिमां तो ए ऊंधी, एटले आपणे लखी छे कि ए स्थिति स्थिर छे। पछी एकाएक वेग पकड़े छे ने वेग वधवा मळे छे, एटले ए थी सीमा एनो वेग वधे छे। बराबर, पण स्थिर स्थाने, बराबर स्थिर स्थाने अथड़ाय एटले कोई आम दीवालारी अथड़ाडो तो घटीने पाछा वेगथी फरे छे, जो एनो घटतो वेग बतावे ऋणमां, એટલે સ્થિર સ્થાને અથડાઈને ઘટેલી ઝડપે પાછો ફરે છે। બરાબર, ઢાળ પરથી તમે એવું કહી શકો છો, બે ઢાળને તમે જુઓ તો પહેલાંની જે ઝડપ હતી ફટાફટ હતી, પછીની ઝડપ ઓછી છે, તો પ્રારંભિક ઝડપ આવું આલેખ સૂચન કરે છે। ઢાળ એટલે તમને ખબર છે એક્સ ટુ માઇનસ એક્સ વન છેદમાં વાય ટુ માઇનસ વાય વન, તો ચોખ્ખું છે પહેલાં કરતાં ઝડપ ઘટે છે આમાં બીસીમાં, એટલે બીસી ભાગમાં ઘટે છે। સીનો ઢાળ નો ઢાળ એસીના ઢાળ કરતાં ઓછો છે, બરાબર છે, સીઈનો ઢાળ આ બહુ ઓછો છે। બરાબર, બીજું એક્સ વિરુદ્ધ ટી, એક્સ વિરુદ્ધ ટીની અંદર ઝડપનું મૂલ્ય આપે, ઝડપનું મૂલ્ય આપે છે, અહીં લખેલ નથી પણ આપણે લખી દઈશું, કોઈ પણ ગ્રાફ હોય એક્સના છેદમાં ટી કરો એટલે તમને શું આપે ઝડપ, અને ઈ ભાગ પછી દડો પડે છે, બરાબર, પછી ત્યાં અટકી જાય છે આખા, એટલો સમય ભને ચાલતો રહ્યો, ઘડિયાળ વોચ ચાલે પણ દિવાલે ભટકાણો ભાઈ દડો દઈને પડ્યો રહ્યો, આ સ્થિર સ્થિતિ બતાવે પણ અહીંયા અટકી ગયો હોય તો પણ સ્થિર સ્થિતિ જ થઈ, તો બસ ગ્રાફને જોતું જવાનું। પછી આ ગ્રાફ જુઓ તો વી વિરુદ્ધ ટી છે, તો વી વિરુદ્ધ ટી એટલે તમને કોણ મળે પ્રવેગ મળે, બરાબર, અને બીજો મુક્ત પતનનું એક્ઝામ્પલ છે, કોનું છે મુક્ત પતન, મુક્ત પતન એટલે કોઈ દડાને તમે આમ નીચે મૂકો છો, બરાબર, એક કોઈ એક્ઝામ્પલ દડાને લીધે લીધું છે, આપણે આખામાં દડાનું જ એક્ઝામ્પલ, દડો અથડાય પડે અથડાય પડે તો તમે જુઓ દર વખતે એનો વેગ ઘટતો છે, તો અહીં જો વેગ, અહીંયાનો વેગ જુઓ પછી વેગ જુઓ, બરાબર વેગ ઘટે છે, બરાબર, ચોક્કસ સમયગાળામાં અથડાય છે દડો, એકવાર ટપ્પી પડે પાછો ઉલ્લે એટલે વેગ ગુમાવે, બરાબર,
पाछो ऊपर आवे, पाछो अथड़ाय, पाछो ऊपर आवे, आवुं सतत चाल्या करे अने आगळ वध्या करे छे। एटले दरेक अथडामण बादनो वेग शुं थवानो छे, घटवानो छे। एटले जो एनो वेग घटतो घटतो बतावे आवी रीते आम, बराबर। आ जो चेक करो, બરાબર। તો આવું એક ગ્રાફ પણ આપણે જોયું હતું। બીજું નિયમિત ગતિનું એક્ઝામ્પલ છે આ। નિયમિત નાના સમયગાળા માટે ફટકારતા પાછો ફરે છે, તરત ઉપર જાય ને, જેમ કે ક્રિકેટના બેટ વડે દડાને ફટકારીએ ત્યારે આ ઘટના બને છે, તરત ઉપર જાય પછી ઝીરોથી નીચે પડ્યો રહે છે, બરાબર। એટલે ખાસ ધ્યાન આપવા જેવી છે। પદાર્થ શરૂઆતમાં નિયમિત વેગથી ગતિ કરે છે ને, તેના પ્રવેગ ટૂંક સમયગાળામાં વધીને શૂન્ય થઈ જશે। એટલે અહીંયા એ વિરુદ્ધ ટી છે, બરાબર। ખાસ ધ્યાન આપવા જેવી વાત છે। પ્રવેગ ટૂંક સમયગાળામાં વધે છે, જો એકદમ હાઈએસ્ટ જાય છે, પ્રવેગ વધે અને પાછો શૂન્ય થઈ જાય, બરાબર। ખાસ ધ્યાન આપવાનું છે। ત્યારબાદ પછી અચળ વેગથી ગતિ કરે છે, પછી આ અચળ વેગથી ગતિ કરવા મળે છે, કારણ કે અહીંયા અચળ વેગ છે એ વિરુદ્ધ વીટી રૂમની અંદર। ક્રિકેટનો દડો નિયમિત ઝડપથી ગતિ કરતો હોય ત્યારે બેટ વડે તેને ટૂંકા સમયગાળા માટે ફટકારવામાં આવે ત્યારે પ્રવેગ વધીને શૂન્ય થયા પછી કદાચ દડો ધીમે ધીમે અંદર દડતો જતો હોય, ખરખા ક્રિકેટના ગ્રાઉન્ડમાં જોતા હોય ત્યારે એને આવો ગ્રાફ આવે છે, બરાબર વિદ્યાર્થી મિત્રો। આગળ આવા ઘણા બધા ગ્રાફ તમે લઈ શકો છો અને જે આપણે ઘણા બધા આપ્યા છે તો એ પણ આપણે નોંધીએ। પહેલાં આ જોઈ લો ત્યાં સુધીમાં। ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે આગળ વધીએ છીએ તો 3.21, બરાબર, એની રકમ જોઈએ તો 3.21 આપેલ આકૃતિમાં એક પારિમાણિક ગતિ કરતા કણ માટે એક્સ વિરુદ્ધ ટીનો આલેખ દર્શાવેલો, જેમાં 3 સમાન સમયગાળા દર્શાવેલા છે। 3 સમયગાળા સમાન, 1, 2, 3, બરાબર, આપણો આખો ગ્રાફ છે, બરાબર, જેમાં 3 સમાન સમયગાળા દર્શાવેલી, કયા સમયગાળા માટે સરેરાશ ઝડપ સૌથી વધુ અને કયા સમયગાળા માટે સૌથી ઓછી છે અને દરેક સમયગાળાને અનુરૂપ વેગના ચિહ્નો, બરાબર, તમારે કહેવાના છે। આરામથી આપણે કહી શકીએ એવા જવાબો છે આની અંદર। જેમ કે તમને કીધું કે સરેરાશ વેગના ચિહ્નો, તો ઉપર હોય બધા ધન અને નીચે હોય ઋણ, આરામથી કહી શકો। બીજી વસ્તુ એક્સ વિરુદ્ધ ટી છે, એક્સ વિરુદ્ધ ટી એટલે હંમેશા એકનું આપે, સરેરાશ વેગનું મૂલ્ય આપે, બરાબર, એક્સ વિરુદ્ધ ટીનો આલેખ, પણ કેવા સૂક્ષ્મ સમયગાળા માટે, સૂક્ષ્મ સમયગાળા માટે હંમેશા એક્સ વિરુદ્ધ ટી, જેમાં અહીંયા એક્સ વિરુદ્ધ ટી કીધું છે તો બરાબર જે તમને કીધા હોય એ પ્રમાણેના ગ્રાફ યાદ રાખવાનો। વી વિરુદ્ધ કે તો વી વિરુદ્ધ લેવાના, બરાબર, અહીંયા વી આપવામાં આવ્યો છે, બરાબર, એ જોશો મને। વી વિરુદ્ધ કે તો સરેરાશ પ્રવેગ મળે, વી વિરુદ્ધ ટી તો જેનો સરેરાશ પ્રવેગ મળે, સેમ અહીંયા। તો ત્રીજામાં જુઓ, અહીંયા ઢાળ એકદમ નાનો છે, આ ઢાળ ઉપર ચડે, અહીંયા જુઓ અને અહીંયા જુઓ કેટલો લોંગ થાય છે, એટલે ઢાળ, એટલે ઢાળ એટલે આ પહેલાં બે બિંદુની વાત કરવાની છે, આવી રીતે આ ઢાળ કહેવાય। એક્સ વિરુદ્ધનો આલેખનો ઢાળ સૌથી વધારે છે અને બીજો જે છે આ એનો સૌથી ઓછો આપેલો છે, બરાબર, ઉપર તરફ છે, ઉપર તરફ વેગ ધન, એટલે કોનો ધન હશે તો કે આ આ બે વન, 1 અને 2 નો વેગના ચિહ્ન કેવા આવશે, ધન, આમ વધે છે, જ્યારે અહીંયા ઘટે છે નીચે તરફ એટલે કેવા હશે, ઋણ, અહીંયા વેગનું ચિહ્ન કેવું હશે, ઋણ, બરાબર, સરેરાશ વેગનું તાક્ષણિક મૂલ્ય લેશો એટલે મળશે, અહીંયા કેવા હશે, વેગ ધન, બરાબર, સિમ્પલ છે, ઉપર તરફ વેગ ધન અને નીચે તરફ વેગ ઋણ, એટલે નીચે તરફ ઘટે છે, બરાબર। હવે એક બીજું વચ્ચે એક ઉદાહરણ મેં મૂકેલું છે, જે આપણે 14મા ચેપ્ટરમાં સરળ આવર્ગતિ ભણશું ત્યારે એના સૂત્ર ખબર પડશે, તો એની અંદર કિંમત પ્રવેગની મૂકી શકશો, એટલે એ માટે ઉદાહરણ આપણે 14મા ચેપ્ટરમાં આગળ ગણશું, બરાબર। આગળ તો હવે આગળનો જે છેલ્લો 3.22, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે અચળ વેગથી ગતિ કરતા કણ માટે ઝડપ વિરુદ્ધ સમયનો આલેખ, ઝડપ, બરાબર, ઝડપ વિરુદ્ધ સમયનો આલેખ આપેલો છે, જેમાં 3 સમાન સમયગાળામાં, આ સમય 1 સેકન્ડ 1 સેકન્ડ 1 હોય તો એ તફાવતી રીતે જશે, બરાબર, કયા સમયગાળા માટે સરેરાશ પ્રવેગનું માન સૌથી વધારે હશે, પહેલો સવાલ, બરાબર, કયા સમયગાળા માટે સરેરાશ ઝડપ સૌથી વધુ હશે, પદાર્થની અચળ ગતિની દિશાને ધન દિશા તરીકે પસંદ કરીએ, ત્રણેય સમયગાળામાં અનુરૂપ વી અને એના ચિહ્ન જણાવો,
तथा ए बी सी अने डी बिंदु आग प्रवेग शू हे बराबर। पहला ग्राफ जो, जो कोई ग्राफ ऊपर चढ़े से तो धन दिशा, जो कोई ग्राफ नीचे हो तो ऋण दिशा। जो समय की अक्ष साथ समांतर हो तो पदार्थ स्थिर है, पर शू हो वेग विरुद्ध टी आप तो अँ प्रवेग थे जीरो, अँ एक्स विरुद्ध टी आप तो वेग जीरो थे बराबर, अचल वेग की गति करे और एक्स आपो हो तो स्थान पर स्थिर हे। तो अँ जो पहलू ज कीधु एस वी टी ग्राफ सरेराश प्रवेग बतावे, कारण वी अपॉन टी एट सादू सूत्र हूँ थे प्रवेग बराबर वी टू माइनस वी वन टी टू माइनस टी वन लेशो एना ढाल मैं। तो बीजो ढाल नीचे तरफ है, बीजो ढाल महत्तम है बराबर, बीजा ढाल वी विरुटी आलेख केव महत्तम, वी विरुटी हमेशा सरेराश प्रवेग आपे बराबर, अने सरेराश झड़पनु मूल्य महत्तम पण क्या छे त्रीजा भाग में छे बराबर, अहीं ऊपर जाओ ऊंचाई पर छे एटले अहीं त्रीजा भाग में झड़प महत्तम छे बराबर क्लियर, अने बीजा भाग में नो ढाल महत्तम छे प्रवेग माटे बीजानी अंदर। त्रीजी वस्तु प्रथम भाग में जो आ भाग ऊपर चढ़े छे एटले अहीं जे वी है तो अहीं वी है तो वधारो थयो, अहीं वी वन में वी टू एटले अहीं दस हो तो अहीं पंदर हो एटले शुं थशे ढाल धन छे प्रथम भाग गाळा में बराबर, एटले एनो मतलब प्रवेग में वधारो थशे, कारण के वी आ धन आवशे मोटू एटले वेग अने प्रवेग बंने केवा रहेशे धन, प्रवेग पण धन वेग पण एटले के झड़प पण धन। अने त्रीजा गाळा में जोवा जाओ त्रीजा गाळा में ढाळनुं मूल्य केवुं रहेशे बीजा गाळा में बराबर, खास ध्यान आपो बीजा गाळा माटे वात थती हशे, बीजा गाळा में प्रवेगनुं मूल्य ऋण आ बीजो गाळो नीचे तरफ आवे, अहीं वेग पहेला वधारे छे प्रारंभिक अने अंतिम ओछो थाय छे एटले आ बीजो गाळो बीजा गाळा में प्रवेग केवो मळशे ऋण मळशे अने वेग केवो मळशे धन, कारण के झड़प छे एटला माटे। बीजी वस्तु ત્રીજા ગાળા માટે વાત કરી તો સમાંતર છે એટલે એનો પ્રવેગ કેવો થશે ઝીરો અને વેગ કેવો થશે ધન બરાબર। અને ત્રીજી વાત આ બિંદુઓ બધા કેવા છે અક્ષને સમાંતર છે, જો બધા જ બિંદુઓ આ દેખાય આ સમયની અક્ષ સાથે સમાંતર છે બધા અક્ષને સમાંતર એટલે ત્યાં પ્રવેગ કેવો થશે ઝીરો, હંમેશા યાદ રાખો અક્ષને સમાંતર, અક્ષને સમાંતર એ બી સી અને ડી બિંદુ આગળ પ્રવેગ શૂન્ય થાય રાઈટ। બસ ખાસ કરીને તમારે અહીંયા જોવાનું કોના વિરુદ્ધ કોનો ગ્રાફ આપ્યો છે એના આધારે તમારે એમના ઉપર જાય તો ધન નીચે જાય તો ઋણ અથવા ઢાળ એટલે શું તો કે બે બિંદુ વચ્ચેનો તફાવત અને બે બિંદુ વચ્ચે જે બે અક્ષ આપી બેનો તફાવત લેવાના એમ બરાબર। વિદ્યાર્થી મિત્રો ઝડપથી જુઓ એટલે બીજે આપણે દાખલા ગણતા રહીશું। ઓકે આગળ આપણે એક દાખલો લેશું 3.24 વધારાની અંદર, ઘણા બધા દાખલા છે પણ ખાસ કરીને આપણે જો આ દાખલો લઈએ તો તમને ફાવશે। તો રકમ જોઈએ, સ્થિર લિફ્ટ ઉપરથી ખુલ્લી હોય તેવી બરાબર, અને એટલે ખુલ્લી રાખવી પડશે કારણ કે દડવામાં ઉપર ફેંકવાનો છે, એટલે સ્થિર લિફ્ટમાં ઊભેલો એક બાળક 49 મીટર પ્રતિ સેકન્ડના જેટલા મહત્તમ પ્રારંભિક ઝડપથી એક દડાને ઉધ્વ દિશામાં ઉપર તરફ ફેંકે છે બરાબર। આ લિફ્ટ છે, સપોઝ કે ઉપર ખુલ્લું હશે આમ ભાગ બરાબર, અને ઉપર તરફ ફેંકે છે વેગથી, પ્રારંભિક વેગથી બરાબર। આગળ રકમમાં તો આ દડાને તેના હાથમાં પાછો આવવા માટે ઉધ્વ દિશામાં ઉપર તરફ ફેંકે ત્યારે એના દડો હાથમાં આવે તો માટે કેટલો સમય લાગે, જો લિફ્ટ 5 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી નિયમિત ઝડપથી ઉપર તરફ ગતિ કરવાની શરૂઆત કરે, લિફ્ટ પાછી 5 મીટર પ્રતિ સેકન્ડથી ઉપર તરફ ગતિ કરે બરાબર, ખાલી પરિસ્થિતિને સમજવાની છે, આટલું થયું અને બાળક ફરીથી આ દડાને ઉપર તરફ તે જ મહત્તમ ઝડપથી ફેંકે તો તેટલા સમયમાં પછી દડો પાસે હાથમાં આવે, હવે સાંભળો શું કહે છે, જો લિફ્ટ 5 મીટર પ્રતિ સેકન્ડની જેટલી નિયમિત ઝડપથી ઉપર તરફ ગતિ કરવાની શરૂઆત કરે અને બાળક ફરીથી દડાને ઉપર તરફ મહત્તમ ઝડપથી ફેંકે તો કેટલા સમય પછી દડો બાળકના હાથમાં આવશે, તો પહેલાં આપણે એક કામ પૂરું કરીએ, હાથમાં પાછો આવે એનો સમય ગોતી લઈ બરાબર, છોકરો મહત્તમ વેગથી ઊંચે ફેંકેલા દડોનો મહત્તમ ઊંચે પાછો પર એને હાથમાં આવે છે એનો મતલબ શું થયો,
સમજવા જેવી ઘટના છે બધી ભાઈ કે તો પ્રારંભિક વેગ તો તમારી પાસે વી ઝીરો બરાબર 49 મીટર પ્રતિ સેકન્ડ છે બરાબર મહત્તમ ઊંચાઈ જાય છે બરાબર અને ગયો અને પાછો આવ્યો એટલે તે હાથમાં હાથમાં એટલે સ્થાનાંતર કેવું થયું એટલે સ્થાનાંતર કેવું થશે અહીંયા સ્થાનાંતર શૂન્ય થાય બીજું એ બરાબર ઝી બરાબર -9.8 ઉધ્વ દિશામાં ફેંક્યું એટલે ઋણ દિશા વેગ ઘટતો છે અવરોધ બરાબર અને સમય જોતો છે એટલે તમારી પાસે ડી પણ ઝીરો આપી દીધો ડી બરાબર એટલે અને અંતિમ વેગ એટલે મતલબ કે અંતિમ વેગની તો જરૂર જ નથી કારણ કે આપણે ડી સમય ગોતવો છે તો આપણે ગતિના સમીકરણ મુજબ ગતિના સમીકરણ મુજબ તમે પસંદ કરો તો ડી ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો ટી પ્લસ 1/2 AT² બરાબર વી ઝીરો વી ઝીરોની કિંમત તો 49 ટી બરાબર 1/2 અને માઇનસ જી એટલે 9.8 T² બરાબર ડી તો ઝીરો છે એટલે આ પદ પણ અહીંથી તમે ઉઠાડીને આવશો એટલે કેટલું થશે પ્લસ 9 T² બરાબર 49 ટી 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 કેન્સલ એટલે કેટલું થયું ટી ઇઝ ઇક્વલ ટુ 49ના છેદમાં 4.9 એટલે 10 સેકન્ડ બરાબર 10 સેકન્ડની અંદર પાછળના હાથમાં આવી જશે એક કેસ સોલ્વ થયો બીજા કેસમાં શું કીધું છે જો લિફ્ટ 5 મીટર પ્રતિ સેકન્ડ જેટલી નિયમિત ઝડપથી ઉપર તરફ બરાબર ઉપર તરફ ગતિ કરતી હોય જો લિફ્ટ અચળ ઝડપથી ગતિ ઉપર તરફ ગતિ હોવાથી છોકરાની સાપેક્ષ બોલની ઝડપ એની એજ હશે એટલે એનો મતલબ કોઈ ફેર પડશે નહીં કારણ કે બાળક પણ અંદર જ છે ને અંદર બાળકની સ્પીડ અને બેની સ્પીડ સેમ જ છે એટલે બીજા કિસ્સામાં જોવા જઈએ બાળક સાથે લિફ્ટ ગતિ કરે બરાબર એટલે એની સ્પીડ જે છે વી બરાબર આની આજ જેટલી થાય એટલે પ્રારંભિક વેગમાં કોઈ ફેર પડતો નથી કારણ કે બેની ઝડપ તો 5 મીટર પ્રતિ સેકન્ડ જ આપેલી એટલે ટી બરાબર 10 સેકન્ડે જ હાથમાં દડો આવે બરાબર આ ટાઈપના દાખલા થતા હોય છે પછી શરૂઆતના પણ 2-3 દાખલા જે આપણે મૂક્યા હતા આરામથી તમને ખબર પડશે જેમ કે તમે જોઈ શકો છો સ્વાધ્યાયમાં 3.1 બરાબર તમને ખબર છે સિમ્પલ સિમ્પલ દાખલા છે નીચે આપેલા ગતિના ઉદાહરણ પૈકી કયા ઉદાહરણ અંતે આશરે બિંદુવત પદાર્થ ગણી શકાય બે સ્ટેશન વચ્ચે વગર ઝટકે કે અટકે ગતિ કરતી ટ્રેન તો બે સ્ટેશન વચ્ચેનું અંતર અમદાવાદ અને મુંબઈ વચ્ચેનું અંતર વધારે હોય જ્યારે ટ્રેન નાની હોય તો બરાબર તમે સમજી શકો છો એટલે બરાબર સરળતાથી કોઈ વર્તુળ માર્ગ પર સાયકલ ચલાવતી વ્યક્તિના માથા પર બેઠેલો વાંદરો બરાબર તો અને બીજું તો આરામથી ગણી શકો હું વર્તુળક માર્ગ પર કારણ કે અહીંયા ચોખવટ નથી કરી કવડો મોટો રાઉન્ડ છે એટલે બરાબર તો આ એને બી બંનેને બિંદુવત ગણી શકાશે બીજી વાત કરીએ જમીન પર અથડાઈને તીવ્ર વળાંક લેતો સ્પિન થતો ક્રિકેટનો દડો તો જમીન એટલે પૃથ્વી પૃથ્વીની ત્રિજ્યા બહુ મોટી છે પૃથ્વીની ત્રિજ્યા બહુ મોટી છે બરાબર પણ આમ આમે જુઓ ને દડો બરાબર તો આ પણ આવું વિચારતા હશો તમે પણ અહીંયા જો તીવ્ર વળાંક લેતા સ્પિન થતો ક્રિકેટનો દડો અને ટેબલની કિનારી પરથી ખસીને પડતું બીકર આમાં શરતનું પાલન થતું નથી બરાબર કાંઈ આમાં કંઈ કહી ના શકાય ને આમાં કોની હારી કમ્પેરિઝન કરવાની કીધી બરાબર તો આ બિંદુવત ગણી શકાય નહીં બરાબર તો આવા જે પ્રશ્નો છે એ થોડાક તમે સોલ્વ જાતે કરજો અને લખજો વધારાના સ્વાધ્યાયમાં 2-4 દાખલા સારા છે હવે પછી આપણે JEE નીટનો આઈ થિંક એક લેક્ચર મૂકશું જે તમને કામ આવશે બરાબર વિદ્યાર્થી મિત્રો તો અહીંયા આપણે એના દાખલા પૂરા કરીએ છીએ પછી આપણે ચેપ્ટર નંબર 2ની અંદર જવાના છીએ બરાબર ઓકે થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો